गौरव एवं श्री नरेंद्र भाई मोदी जी नो श्री कच्छी लेवा पटेल समाज नैरोबी तेमज तमाम केनिया वासियों तरफ थी अभिवादन करो छो। मोदी साहेब आपने खूब खूब नमस्कार वंदन। तमे एक सवा अबज भारतीयों नु गौरव अमने एक नानकड़ी कम्युनिटी एमने पण तमे आटलो आदर आप्यो ने तमो श्री अहीं केनिया में आया तारे अमो ए पण जे ए आपनी मुलाकात हजी अमारा मगज में थी जती नथी। फरी थी तमाम केनिया वासियों तरफ थी आपनो अभिवादन करो छो ने आपनो मार्गदर्शन ने आपना आशीर्वाद अमे जे आ ईस्टर प्रोग्राम अमारे नैरोबी वेस्ट कॉम्प्लेक्स नु जे उजवणी करी ज रह्या छीए एमा आप अमने मार्गदर्शन आपजो अने क्यांय पण ज्यां ज्यां अमे होईए ते अमारी संस्थानी तेमज तमाम मानव समुदाय ने अपना हर हमेश प्रेरणा आशीर्वाद मळता रहे एवी अमारी नेम छे। आप एक एक जेने कहेवाय के विश्व सेवक छो आपनु दिल पण बधाना जीती लीधा छे आजे अमारा दिल पण जीतजो साहेब। अमे बहु राजी छीए अने तमो अमने जरूर काई नवू शीखवाशो। फरीथी तमाम भारतवासीओनो आप सौनो खूब खूब आभार। तो चालो आपणे माणीए मोदी साहेबनी प्रेरणा। खूब खूब आभार। नमस्कार नमस्कार नमस्कार। मड़े कच्छी भा भेणे के मुजा जय स्वामी नारायण। की आयो मड़े कच्छ के याद करो तो का आम मड़े के लख लख बधाइयों। नैरोबी कच्छी लेवा पटेल समाज SCLP ना चेयरमैन श्री रामजी भाई डी वरसाणी, वाइस चेयरमैन श्री नारायण भाई वडोदरिया, SCLP ना सब ट्रस्टीगण, भारतीय हाई कमिश्नर ना प्रतिनिधि, ब्रिटन कच्छी समाज ना चेयरमैन श्री, मुंबासा कच्छी लेवा पटेल समाज ना चेयरमैन श्री, भूजमा कच्छी लेवा पटेल समाज ना चेयरमैन श्री, अने केनिया स्थित भारतीय मूलना सौ भाइयों ने बहनों वडिलों ने मारा प्रणाम अने माताओं बहनों ने वंदन। नौजवानों बाळकों ने खूब खूब प्यार। आ टेक्नोलॉजी नो जमानो छे ने एनो चमत्कार जुओ कि हजारों किलोमीटर दूर थी मने आप सबने मळवानो मौको मळ्यो। तमे मने जोई सको छो, सांभळी सको छो, हूँ आप सबना चेहरा जोई रह्यो छूं, एना पर प्रसन्नता जोई रह्यो छूं, खुशी जोई रह्यो छूं। आजे नैरोबी वेस्ट कॉम्प्लेक्स रजत जयंती उजवाई रही छे। कच्छी लेवा पटेल समाजनी संस्कृति अने परंपराओने केनिया में जाळवी राखवाना आपना आया प्रयास बदल आप सौने हृदयपूर्वक खूब खूब अभिनंदन आपू छू अने अनेक अनेक शुभकामनाओं पाठवू छू। भाइयों बहनों, आ कॉम्प्लेक्स ने भले 25 वर्ष थई गया होय पण पूर्व आफ्रिकानी विकास यात्रा में कच्छी लेवा पटेल समाजनुं योगदान लगभग 125 वर्षथी पण जूनू छे। केनियानी विकास यात्रा में पण घणा दायकाओथी आप सौनी सक्रियता रही छे। आपना द्वारा शिक्षण, आरोग्य,
ગરીબોના સશક્તિકરણની દિશામાં થઈ રહેલા અનેક કલ્યાણકારી કાર્ય સૌ કોઈ આ બધાથી પરિચિત છે. જે રીતે સ્કૂલ, હોસ્પિટલ અને વાજબી કિંમતે ઘર બનાવવાનું કામ આપે હાથ ધર્યું છે એ સાચ અર્થમાં અભિનંદનને પાત્ર છે, પ્રશંસનીય છે. બાળકો, ગરીબ મહિલાઓ એમના માટે જે રીતે કેન્યાના અંતરિયાળ વિસ્તારોમાં આપ ચેરિટી કાર્યક્રમો ચલાવી રહ્યા છો તે પણ ખૂબ જ સરાહનીય છે. સાથીઓ, કેન્યા માટે ભારતીયોનો ફાળો માત્ર પરસેવો પાડવા પૂરતો જ નહીં પણ ત્યાગ અને બલિદાનનો પણ છે. માખણસિંહ, શ્રીમાન એમ એ દેસાઈ, શ્રીમાન પીઓગામા પિન્ટો, કેટલા બધા નામો છે જેવા અનેક ભારતીયોએ કેન્યાને આઝાદી અપાવવામાં ફાળો આપ્યો છે. આઝાદી પછી નવા ઉદ્યોગોની સ્થાપના હોય કે પછી સમાજ સેવા, દરેક મોરચે ભારતીય મૂળના લોકોએ કેન્યાની ઉન્નતિ માટે અવિરત પુરુષાર્થ કર્યો છે. આજે એનું જ પરિણામ છે કે જે ભારતીયોને ગુલામી હેતુ રેલવે લાઈનો બિછાવવા માટે ત્યાં લઈ જવામાં આવ્યા હતા, આજે એમના જ વંશજો કેન્યાના સક્ષમ અને સમૃદ્ધ લોકો પૈકીના એક છે. પોતાના હૃદયમાં ભારતને જીવતું રાખી અનેક લોકો આજે કેન્યાની અર્થવ્યવસ્થાની સાથે સાથે ન્યાયતંત્ર હોય, મેડિકલ ક્ષેત્ર હોય, શિક્ષણ ક્ષેત્ર હોય, એમાં નવા પ્રાણ પૂરવાનો નિરંતર પ્રયાસ કરી રહ્યા છે. અને આવા ત્રણ મહાનુભાવ શ્રીમાન મણિલાલ પ્રેમચંદ ચંદેરિયા, શ્રીમાન ફિરોજ નવરોજી અને ડૉક્ટર FRS ડિસુજાને છેલ્લા કેટલાક વર્ષોમાં પ્રવાસી ભારતીય સન્માનથી નવાજવામાં પણ આવ્યા હતા. આ આપ જ સૌનો જ પ્રતાપ અને પરિશ્રમ છે કે 2016માં જ્યારે હું કેન્યા આવ્યો હતો ને, જેનો હમણાં ઉલ્લેખ કર્યો, ત્યારે કેન્યાની સરકાર દ્વારા મારું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અને મને બરાબર યાદ છે, કસારાની સ્ટેડિયમમાં આપ સૌએ હજારોની સંખ્યામાં આવીને પ્રેમથી મને એટલા બધા આશીર્વાદ આપ્યા, આપના ભાવ જગતથી હું તરબોળ થઈ ગયો. આપ સૌમાંથી અનેક લોકો એ કાર્યક્રમમાં હાજર હતા. સાથીઓ, દાયકાઓ અગાઉના સંજોગોએ ભલે આપણને ભારતથી દૂર વસાવ્યા હોય પણ આપનો એક અંશ આજે પણ આજ ધરતી પર છે. આપના હૃદયમાં, આપના લોહીમાંનો એ અંશ આપ સૌને ભારત ભૂમિ સાથે અતૂટ રીતે જોડેલા રાખે છે. સૌ સ્નેહીજનો, એક ગુજરાતી કહેવત છે, કલમને જ્યાં વાવી ત્યાં ઉગી નીકળી. ને આપ સૌએ બરાબર એને સાર્થક કરી દીધું છે. આજે તમે કેન્યાના સમાજમાં એકાકાર થઈ ગયા છો. તમારામાંથી મોટા ભાગનો પાસપોર્ટ કેન્યાનો હશે, પણ હકીકત એ છે કે આપના મનની ભીતર ભારતીયતા આજે પણ ધબકે છે. અને એનું સાક્ષી હું આ કાર્યક્રમમાં આપ સૌને જોઈ રહ્યો છું, હું પણ અનુભવ કરું છું. આપણે ત્યાં કહે છે કે કચ્છડો ખેલે ખલક મેં, કચ્છડો ખેલે ખલક મેં, જી મહાસાગર મેં મચ્છ.
જેતે હેકડો કચ્છી વસે ઓત ડિયાંડી કચ્છ. એટલે કે જેમ મહાસાગરમાં મગરમચ્છ આમાં આરામથી રમત કરે છે, ફરે છે, એ જ રીતે કચ્છ નિવાસી ઠારથી આખી દુનિયા ફરી વળે છે. અને જ્યાં કચ્છી રોકી જાય ત્યાં થોડા દિવસમાં આપોઆપ એક નવું કચ્છ બની જાય. કચ્છી ભાઈ બહેનો ભલે કેન્યામાં રહે કે કચ્છમાં, આફતને તેઓ કેવી રીતે અવસરમાં પલટી નાખે છે એ મેં નજરે નજર જોયું છે. 2001 ના વિનાશક ભૂકંપ વખતે કચ્છની એવી હાલત હતી કે આખી દુનિયાને એમ હતું કે કચ્છ કદી બેઠું નહીં થઈ શકે. પણ થોડાક જ વર્ષોમાં કચ્છના ખંતીલા લોકોએ, આપ સૌના ભાઈઓ બહેનો સગા સંબંધી એમણે બધાને બધાની ધારણાઓને ખોટી કરી દીધી. જે કચ્છ એક જમાનામાં ઉજ્જળ ભૂમિનો પર્યાય હતો તે હવે વિશ્વ માટે પર્યટનનું કેન્દ્ર બની ગયો છે. કચ્છ વિશે પહેલા એવી માન્યતા હતી કે દૂર સુધીરનો વેરાન પ્રદેશ, વિકાસનું નામો નિશાન નથી, કનેક્ટિવિટી એક સમસ્યા હતી. હવે આજ કચ્છ દેશના ટુરિસ્ટ નકશા પરનો એક ચમકતો સિતારો છે. રણોત્સવ તમારામાંથી ઘણા બધા રણોત્સવમાં આવ્યા હશે, અને ના આવ્યા હોય તો મારો આગ્રહ છે કે તમારે જરૂર જોવું જોઈએ. રણોત્સવ માત્ર કચ્છની સંસ્કૃતિનો પ્રચાર જ નહીં, એક વ્યાપક આર્થિક પ્રવૃત્તિનું પણ નિમિત્ત બની ગયો છે. આટલા વર્ષોમાં કચ્છના વિકાસમાં એક નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે, અને જે ખાસ તો સામે સાંભળી રહેલા યુવાન દોસ્તોને હું જણાવવા માંગુ છું, કારણ કે આ બધી નવી પેઢી પણ મારી સામે બેઠી છે. કચ્છમાં એક એવો સમય એવો આવતો જ્યારે મહિનાઓ સુધી પાણી ન આવે. ઉનાળામાં કચ્છના લોકોને ઘર બાર પશુ સર્વે સગું લઈને ગામ ઘર છોડવાની ફરજ પડતી, પાણી માટે વલખા મારતા, જનાવર હિજરત કરતા, મોતને ભેટતા. આજે એ જ કચ્છમાં અમારી સરકારે સરદાર સરોવર નર્મદાનું પાણી છેક ખૂણા સુધી પહોંચાડ્યું છે. તમે ટપ્પર ડેમનું નામ સાંભળ્યું હશે, ત્યાં સુધી પાણી પહોંચી ગયું છે. પરિણામ આજે કચ્છના સેંકડો ગામ અને મોટા મોટા શહેરોને નર્મદાનું પાણી મળવા લાગ્યું છે. કચ્છના વિકાસ માટે હવે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એમ બંને એક ડબલ એન્જિન લાગી ગયા છે. બંને ડબલ એન્જિનની તાકાત કામ કરી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં કચ્છમાં હજારો કરોડનું રોકાણ આવ્યું છે. કચ્છમાં લગભગ 50,000 એકરનો કોસ્ટલ ઇકોનોમિક ઝોન એ બનાવવાની વિચારણા ચાલી રહી છે. કંડલા પોર્ટને સ્માર્ટ ઇન્ડસ્ટ્રીયલ પોર્ટ તરીકે વિકસાવવાની યોજના પણ ચાલી રહી છે. ગયા વર્ષે જ ગોગા દહેજ એની વચ્ચે રોરો સર્વિસ સરકારે શરૂ કરી દીધી છે. આવી જ રોરો ફેરી સર્વિસ કચ્છના અખાતમાં પણ શરૂ કરવાની કલ્પના છે. કચ્છ અને જામનગર વચ્ચે આ સેવા શરૂ કરવાનો વિચારણા ચાલી રહી છે. સરકારને આ પ્રોજેક્ટનો એક પ્રી ફિઝિબિલિટી રિપોર્ટ પણ સુપ્રત કરવામાં આવ્યો છે. રોરો ફેરી શરૂ થવાથી સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચેનું અંતર એકદમ ઘટી જશે. આજે કચ્છમાં જે આર્થિક વિકાસ થઈ રહ્યો છે તે સમગ્ર ગુજરાતના વિકાસને વેગ આપી રહ્યો છે, અને ગુજરાતનો વિકાસ દેશના વિકાસને આગળ વધવામાં પૂરક થઈ રહ્યો છે.
છેલ્લા 17-18 વર્ષોમાં વિકાસનું મોડેલ ગુજરાતની પ્રજાએ ભારતમાં ઉપસ્થિત આપના જ સ્વજનોએ એને વિકસિત કર્યું છે, જે આજે દેશના વિકાસનું મોડેલ બની ગયું છે. થોડા વર્ષો અગાઉ રાજ્યમાં રોકાણ આકર્ષવા વાયબ્રન્ટ ગુજરાતનું આયોજન શરૂ કરવામાં આવ્યું હતું, અને આજે દેશના અનેક રાજ્યો હોય, દક્ષિણના હોય, ઉત્તરના હોય, પૂર્વના હોય, પશ્ચિમના હોય, દેશના અનેક રાજ્યોમાં એ મોડેલને હવે અપનાવવામાં આવ્યું છે. આજે તમારા ગુજરાતના વિકાસને જોઈને બીજા દેશોથી આવતા રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીઓને આશ્ચર્ય થાય છે. ઇઝરાયલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતાનો હોય, જાપાનના પ્રધાનમંત્રી શિંજો આબે હોય, કે પછી ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ, કેન્યાના રાષ્ટ્રપતિ, સૌએ ગુજરાત આવવામાં રસ દાખવ્યો અને વિકાસ કાર્યો નજીકથી જોયા છે. કેન્યાના રાષ્ટ્રપતિ તો ગુજરાતના વાયબ્રન્ટ સમિટમાં પણ આવ્યા હતા, ઉત્સાહભેર ભાગ લીધો હતો. તમારામાંથી જેમણે ભારત નથી જોયું એમને મારો આગ્રહ છે કે આવતા વર્ષે જાન્યુઆરીમાં ઉત્તર પ્રદેશના અલ્હાબાદમાં કુંભમેળો છે. આ કુંભમેળો 12 વર્ષે આવતો હોય છે અને બધાને કુંભના મેળામાં જવાની ઈચ્છા દરેકને થાય, વડીલોને ખાસ થાય. આ વર્ષ આવતા 2019ના જાન્યુઆરીથી લગભગ મહિનો 1.5 મહિના સુધી આ કુંભનો મેળો ચાલશે અલ્હાબાદમાં. મારો આપ સૌને આગ્રહ છે કે આફ્રિકામાં વસતા કોઈ એવા ભારતીય ના હોય કે જે ભારત જોયું જ ના હોય, ત્યાં જ જન્મ્યા હોય અને મોટા થઈ ગયા હોય. દેશને સાંસ્કૃતિક અને આધ્યાત્મિક રૂપે જોવાનો અને સમજવાનો આ એક સુંદર અવસર છે. કુંભ નિમિત્તે આ બધાને ભારત લાવવાની મોટી યોજના અત્યારથી ઘડી કાઢવી જોઈએ અને ભારત દર્શન કરાવવું જોઈએ. અને કુંભના મેળામાં આવો તો એ વખતે રણોત્સવ પણ ચાલતો હશે, તો પછી આપણો કચ્છડો 12 માસ યા તો એક આંટો મારવાનો જ હોય. સાથીઓ, આર્થિક નીતિ હોય કે સામાજિક પ્રગતિની નીતિ હોય, ભારત પરિવર્તનના એક મોટા સમયગાળામાં આજે પ્રગતિશીલ રીતે પસાર થઈ રહ્યું છે, આગળ વધી રહ્યું છે. દેશના વિકાસની રફતાર જ તેજ ગતિથી વધારવા માટે, ભ્રષ્ટાચારને ખતમ કરવા માટે અને આતંકવાદની કમર તોડવા માટે અનેક મહત્વના અને સખ્તાઈ ભરા નિર્ણયોથી અમે કામ લઈ રહ્યા છીએ. ભારતની વિદેશ નીતિને પણ આપણી સરકારે નવો આયામ આપ્યો છે. વિતેલા 3-4 વર્ષમાં માત્ર કેન્યા જ નહીં પણ સંપૂર્ણ આફ્રિકા મહાદ્વીપમાં ભારતના મજબૂત સંબંધોની એક નવી દિશા ખુલી છે. અમારી સરકારના આ કાર્યકાળ દરમિયાન રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી આ 3 સ્તરે હું કહું તો લગભગ અમે 3 મળીને 20 કરતા વધારે દેશોની યાત્રા કરી ચૂક્યા છીએ. એટલું જ નહીં, ભારતમાં ઇન્ડિયા આફ્રિકા સમિટનું પણ ખૂબ સફળતાપૂર્વક આયોજન થયું. આ સમિટમાં ભાગ લેવા 54 આફ્રિકી દેશોના પ્રતિનિધિ મંડળો આવેલા અને 41 જેટલા આફ્રિકન દેશોના શાસક, પ્રમુખ તથા રાષ્ટ્રાધ્યક્ષોની સામૂહિક ઉપસ્થિતિએ એક પ્રકારનો નવો રેકોર્ડ પ્રસ્થાપિત કરેલો. આ સમિટ ના દરમિયાન આફ્રિકાના વિકાસ કાર્યો માટે $10 બિલિયનની આર્થિક સહાયતાનું પ્રેલાન ભારતે કર્યું છે. ગયા વર્ષે મે મહિનામાં અમદાવાદમાં આફ્રિકન ડેવલપમેન્ટ બેંકની બેઠકનું પણ સફળ આયોજન થયું હતું અને એમાં આફ્રિકન દેશોના અનેક મંત્રીઓ, અનેક પ્રતિનિધિઓ, અનેક બેંકોના આગેવાનો ત્યાં આવ્યા હતા. તાજેતરમાં જ ભારતે આફ્રિકી દેશોમાં 18 નવી એમ્બેસી, કારણ કે ઘણા બધા આપણા ભારતીય સમુદાયના લોકો નાના નાના દેશોમાં રહે છે,
એમની માંગણી હતી કે અમારે ત્યાં એમ્બેસી થાય તો સારું, આપને જાણીને ખુશી થશે. અને સૌ આફ્રિકાવાસીઓને હું સમાચાર આપું છું કે તાજેતરમાં જ ભારત સરકારે નિર્ણય કર્યો છે કે આફ્રિકાના દેશોમાં નવી 18 એમ્બેસી અને હાઈ કમિશન ખોલવાની જાહેરાત અમે કરી દીધી છે, નિર્ણય કરી દીધો છે. ટૂંકમાં કામ આગળ વધશે. આ નવા હાઈ કમિશન અને એમ્બેસી ભારત અને આફ્રિકા વચ્ચેના સંબંધોને મજબૂત કરવામાં મદદરૂપ થશે. એ ઉપરાંત સૌથી મહત્વની વાત એટલે આખા આફ્રિકામાં ફેલાયેલા ભારતીય સમાજ માટે એ ખૂબ સહાયક સાબિત થશે. અમારી સરકાર કેનિયા સાથેના સંબંધો પણ ખૂબ વધુ મજબૂત બનાવી રહી છે. કેનિયામાં શિક્ષણથી લઈને સામાજિક ક્ષેત્રોના વિકાસમાં ભારત સરકાર આર્થિક મદદ આપી રહી છે, ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ, ફૂડ પ્રોસેસિંગ, એફોર્ડેબલ હાઉસિંગ અને યુનિવર્સલ હેલ્થ કેર જેવા સેક્ટરોમાં ભારત દ્વારા મૂડીરોકાણ થઈ રહ્યું છે. અમારી સરકાર દ્વારા સ્કિલ ડેવલપમેન્ટ માટે પણ નવા અવસરો ઊભા થઈ રહ્યા છે. મને તો ભારત વાલ્લા એલ્યુમની એસોસિએશનના સભ્યો સાથેની મુલાકાત આજે પણ યાદ છે. આ ભારત વાલ્લા એલ્યુમની એસોસિએશનને કેનિયાના એવા વિદ્યાર્થીઓને સભ્ય બનાવ્યા છે જેમણે છેલ્લા 50 વર્ષમાં ભારતમાં રહીને શિક્ષણ મેળવ્યું છે. સાથીઓ, હું તો માનું છું કે વિશ્વ સાથેના ભારતના સંબંધો મજબૂત કરવા માટે જો કોઈ પરમેનન્ટ એમ્બેસેડર્સ હોય તો તે ભારતીય મૂળના લોકો, પ્રવાસી ભારતીયો, આપ સૌ જે મારી સામે બેઠા છો, એ બધા સાચા રાષ્ટ્રદૂત છે. સરકાર તો રાજદૂત મૂકે છે પણ તમે બધા રાષ્ટ્રદૂત છો. તમે બધાએ ત્યાં એમ પૈસાની તાકાત જોઈ ડિજિટલ લેવડ દેવડ પારદર્શી અર્થવ્યવસ્થા માટે કેટલી જરૂરી છે એ તમે સારી રીતે જાણો છો. અને એમ પૈસા એક મોડેલ તરીકે લોકો એની ચર્ચા કરે છે. ભારતમાં પણ ડિજિટલ લેવડ દેવડ વધારવા માટે સરકારે ઘણા ફેસલા લીધા છે. આપણે ત્યાં ભારતમાં ભીમ એપ ઘણું લોકપ્રિય છે. તમે પણ મોબાઈલ ફોન પર જઈને તમે ભીમ એપ ડાઉનલોડ કરી શકો. અને મારો તમને ખાસ આગ્રહ છે કે કચ્છમાં તો તમારા જીવન સંબંધો છે, કચ્છમાં વરસાદ પડે એટલે તરત જ તમે શીરાનું આધણ મૂકી દો, એટલો બધો તમારો કચ્છનો પ્રેમ હોય. તમે રોજ એની જોડે વાતો કરતા હોય, એમને કહો કે એમ પૈસાએ કેટલું બધું પરિવર્તન લાવ્યું છે, તો અહીંયા પણ એ લોકો શીખે, ગુજરાતમાં કચ્છી ભાઈઓ, કે એ પણ ભીમ એપ દ્વારા ડિજિટલ લેવડ દેવડ કરવાનું ચાલુ કરે. તમે કહેશો જલ્દી માનશે લોકો. ભારતીય મૂળના લોકો, આપ સૌ માટે સૌહાર્દ અને સન્માનનો ભાવ હોવો એ ચોક્કસ આપ સૌના માટે ગર્વ લેવાનો વિષય છે. અમારી સરકારનો તો હંમેશા એવો પ્રયાસ રહ્યો છે કે ભારતીય મૂળના લોકો, પ્રવાસી ભારતીયો દુનિયામાં જ્યાં પણ વસતા હોય તેમની સાથે સતત અમે જોડાયેલા રહીએ અને એમની સમસ્યાઓનું નિરાકરણ કરીએ. અગાઉ પ્રવાસી ભારતીયો માટે એક મંત્રાલય કામ કરતું હતું, પરંતુ અમને જ્યારથી પ્રવાસી ભારતીયો તરફથી એવી જાણકારી ફીડબેક મળ્યા કે આના કારણે તો વિદેશ મંત્રાલય સાથે કોઓર્ડિનેશનની કમી રહી જતી હતી, એટલે અમે આપ સૌની લાગણી પ્રમાણે આ સમસ્યા હલ કરવા બંને મંત્રાલયોને ભેગા કરી દીધા. પહેલે તો પીઆઈઓ અને ઓસીઆઈ સ્કીમ પણ અલગ અલગ હતી અને મોટાભાગના લોકોને તો આના વચ્ચેના તફાવતની ખબર પણ નહોતી પડતી. અમે આ બંને યોજનાની પ્રક્રિયા સરળ બનાવી છે અને બંને યોજનાઓ ભેગી કરીને એક જ કાર્યરત કરી દીધી છે. ભારતના વિદેશ મંત્રાલયે
કોન્સ્યુલર ગ્રીવન્સીસના રિયલ ટાઈમ મોનિટરિંગ અને રિસ્પોન્સ માટે મદદ MADAD આ પોર્ટલની સુવિધા આપી છે અને તમે પોર્ટલ પર જઈને સરકાર સાથે આપની વાતચીત કરી શકો છો. હવે તો પ્રવાસી ભારતીય દિવસનું આયોજન નિયમિત રીતે દર બે વર્ષે વૈકલ્પિક વર્ષે કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે રિજનલ પ્રવાસી ભારતીય દિવસ પણ ઉજવાય છે. અમારી સરકારના વિતેલા 4 વર્ષોમાં ભારતની બદલાઈ ગયેલી સોચ અને બદલાઈ ગયેલા એપ્રોચનું આ જીતું જાગતું ઉદાહરણ છે. ભાઈઓ બહેનો, આપને પણ અનુભવ થયો હશે કે છેલ્લા 3-4 વર્ષોમાં દુનિયાની દ્રષ્ટિ પણ ભારત પ્રત્યેક સકારાત્મક રીતે લોકોની ભાવના બદલાઈ ગઈ છે. આજે જે ભારતીય વિદેશમાં જ્યાં પણ જાય તો તેને ભારતીય પાસપોર્ટની તાકાતનો અહેસાસ થાય છે. વ્યવસ્થાઓમાં આવી રહેલું સંપૂર્ણ પરિવર્તન અને તેના પરિણામ આપને દરેક ક્ષેત્રમાં નજરે દેખાશે. ભારતનો આર્થિક વિકાસ હોય કે સામાજિક વિકાસ, ભારતનું અને આ તો આપનો દેશ છે, નવી નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરવા માટે ન્યૂ ઇન્ડિયાના સપના અને સંકલ્પો પૂરા કરવા માટે દિવસ રાત સૌ હિન્દુસ્તાનીઓ પરિશ્રમ કરી રહ્યા છે. એમાં આપ સૌના અનુભવનો લાભ મળતો રહેશે, આપ સૌના આશીર્વાદ મળતા રહેશે, તો ન્યૂ ઇન્ડિયાના નિર્માણ માટે આપણા સૌનો માર્ગ ખૂબ સરળ બની જશે. ફરી એકવાર હું આપ સૌને શ્રી કચ્છી લેવા પટેલ સમાજના સિલ્વર જ્યુબિલી સેલિબ્રેશન સફળતા માટે મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જય સ્વામિનારાયણ. પ્રધાનમંત્રી સાહેબ, અમે ખૂબ રાજી છીએ. આપ શ્રી કસરાણી આવ્યા હતા ત્યારે આ બધાએ આપને ખાસ અંગત રીતે હાથમાં લાવ્યા હતા. શ્રી કચ્છી મારું ને આવું તો લાલન કોલેજ જો વિદ્યાર્થી, અહીંયા લાલન કોલેજ ટુ લાલ કિલ્લા એ સપનું અમે કચ્છમાંથી સાકાર કર્યું. અને કેનિયામાં આપે કીધું ને આપની સરકાર ઘણો બધો સહયોગ કરે છે, અમને હજી એટલો બધો અહેસાસ લાગતો નથી. પ્રધાનમંત્રી સાહેબ, કંઈક વિશેષ કરો. કેનિયા એક સ્ટ્રેટેજિક કન્ટ્રી છે ને આ ભારતનું ગૌરવ કેનિયાવાસીઓએ કરી બતાવ્યું છે. આપ હંમેશા અમારા નિકટ રહેજો, અમારા દિલમાં વસજો અને ફરીથી આવજો. અને વિકાસ ક્ષેત્ર આફ્રિકાના દેશમાં આપનો સહકાર જરૂરી છે, જરૂર આપજો. ફરીથી સર્વે કેનિયાવાસીઓ હતી આપને ખૂબ ખૂબ વંદન. ફરીથી મળશું. નમસ્કાર.